હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે બનતી અને તદ્દન નવા ટેસ્ટ સાથે માટીના વાસણમાં દાલ હાંડી અને જીરા રાઈસની રેસીપી। આ દાલ હાંડીને આપણે દેશી ચૂલા ઉપર અને વિસરાઈ જતા માટીના વાસણમાં બનાવીશું, એટલે કે હાંડીમાં બનાવીશું। તો આ હાંડીમાં બનાવેલી દાળનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે। આપણા પૂર્વજો આ માટીના વાસણમાં બનેલી રસોઈ ખાઈને એકદમ તંદુરસ્ત રહેતા। તો ચાલો આપણે પણ આજે માટીના વાસણમાં દાલ હાંડી અને જીરા રાઈસ બનાવીને દાળનો સ્વાદ માણીએ। અને હા ફ્રેન્ડ્સ, તમને અમારી આ રેસીપી પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી આ ચેનલ મુદ્રિકાસ કુકને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો। દાલ હાંડી બનાવવા માટે સૌથી પહેલાં દાળને બાફી લઈશું। તો તેના માટે કુકરની અંદર દાળ બફાય એટલું પાણી લઈશું। અહીંયા 5 ગ્લાસ જેટલું પાણી લીધું છે। હવે પાણીને ગરમ થવા મૂકી દઈશું। પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે દાળને ધોઈ લઈશું। તો દાળ હાંડી બનાવવા માટે 1 વાટકી તુવેરની દાળ લીધી છે, એક વાસણની અંદર એડ કરીશું। 1 વાટકી મસૂરની દાળ અને અડધી વાટકી ચણાની દાળ। જો તમારે અહીંયા બીજી કોઈ દાળ ઉમેરવી હોય તો ઉમેરી શકો। હવે દાળને ધોઈ લઈશું। દાળને આ રીતે બરાબર ધોઈ લઈશું। પાણી ગરમ થઈ ગયું છે, હવે ધોયેલી દાળ એડ કરીશું। અહીંયા પાણીને ફૂલ ગરમ થવા દેવાનું છે, એટલે દાળ બફાતા વાર ન લાગે। દાળ બાફવામાં અડધી ચમચી મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને હવે કુકરને પેક કરી દઈશું। 4 થી 5 વિસલ થવા દઈશું અને દાળને બફાવા દઈશું। પાંચ વિસલ થઈ ગઈ છે, હવે કુકરને ઉતારી લઈશું। હવે મેં અહીંયા 20 કળી જેટલું લસણ લીધું છે, એના ટુકડા કરી લઈશું। ટુકડા અહીંયા થોડા મોટા રાખીશું એટલે લસણનો ટેસ્ટ આવે। હવે મેં અહીંયા 4 મરચી લીધી છે, એના ટુકડા કરી લઈશું। એક આદુનો ટુકડો લીધો છે, એને પણ સમારી લઈશું। બે ટમેટા લીધા છે, એના ટુકડા કરી લઈશું। હવે મેં અહીંયા 4 કાંદા લીધા છે, એને પણ સમારી લઈશું।
દાળ બફાઈ ગઈ છે, તો હવે આપણે દાળનો વઘાર કરીશું. દાળ થોડી ઘાટી છે એટલે પાણી એડ કરીશું, 1 ગ્લાસ જેટલું. આ રીતની દાળ રાખવાની છે, ઘાટી. આપણે દાળનો હાંડીમાં વઘાર કરવાના છીએ, તો હાંડીને આપણે ચૂલા પર રાખીશું. હવે હાંડીની અંદર 1/4 કપ જેટલું તેલ એડ કરીશું. 1/4 કપ એટલે કે અડધી વાટકી જેટલું. તો હવે તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આખો મસાલો એડ કરીશું. તો આખા મસાલામાં મેં આ તજ, લવિંગ અને બાદિયાનું ફૂલ લીધું છે, એ એડ કરીશું. 1 ચમચી આખું જીરું એડ કરીશું. લસણના ટુકડા, લસણ લાલ થાય એટલે આદુના ટુકડા, ઝીણા કાપેલા મરચાંના ટુકડા, હવે કાંદા એડ કરીશું. કાંદાને મિક્સ કરી લઈશું. હવે ટમેટાના ટુકડા એડ કરીશું. હવે મિક્સ કરી અને કાંદા અને ટમેટાને ચડવા દઈશું. કાંદા અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાના છે. કાંદા ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી રેગ્યુલર મરચું. હવે બધું મિક્સ કરી લઈશું. અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું અને મસાલાને થોડી વાર ચડવા દઈશું. મસાલા પાકી ગયા છે. હવે બાફેલી દાળ એડ કરીશું. હવે દાળને મિક્સ કરી લઈશું. હવે હાંડીને ફોઇલ પેપરથી કવર કરી લઈશું. આવી રીતે. હવે મેં અહીંયા રોટલીનો લોટ લીધો છે, એનાથી પેક કરી દઈશું. આવી રીતે પ્રેસ કરી દઈશું. હવે ફોઇલ પેપરથી કવર કરીને 5 મિનિટ ચડવા દઈશું દાળને. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે દાળને ઉતારી લઈશું. દાળ થઈ ગઈ છે. હવે આપણે જીરા રાઈસ બનાવીશું. તો હવે આપણે જીરા રાઈસ આ પાટિયામાં બનાવવાના છીએ. તો ચૂલા પર રાખીશું. જીરા રાઈસ બનાવવા માટે મેં આ બાસમતી ચોખા લીધા છે, 3 વાટકી. ભાતનું પ્રમાણ તમે ઓછા વધુ કરી શકો. ચોખાને ધોઈ લઈશું. આવી રીતે 2-3 પાણીથી ધોઈ લઈશું. તો તેના માટે 5 ચમચી જેટલું તેલ એડ કરીશું. ગરમ થઈ ગયું છે. હવે એમાં લવિંગ એડ કરીશું. મેં આ બાદિયાનું ફૂલ લીધું છે એક, એ પણ એડ કરીશું. 1 ચમચી આખું જીરું. હવે ભાત બફાય એટલું પાણી એડ કરીશું.
તો આપણે ભાત બફાય એટલું જ પાણી અહીંયા એડ કરવાનું છે, વધારે નથી કરવાનું, કેમ કે આપણે ભાતમાંથી પાણી નથી કાઢવાનું, એટલા માટે એ પ્રમાણે જ પાણી એડ કરીશું. અને આ રીતે ભાત બનાવેલા એકદમ મીઠા લાગે છે, કેમ કે આપણે પાણી નથી કાઢવાના. હવે પાણીને બરાબર ઉકળવા દઈશું અને પછી ધોયેલા ચોખા એડ કરીશું. પાણી ઉકળી ગયું છે, હવે ધોયેલા ચોખા એડ કરીશું. હવે 1 ચમચી મીઠું એડ કરીશું અને મિક્સ કરી દઈશું. તો હવે ભાતને ચડવા દઈશું. જીરા રાઈસ બની ગયા છે, એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે ઉતારી લઈશું. દાળને પણ ખોલી લઈશું. દાળને મિક્સ કરી લઈશું. દાળની અંદર 2 લીંબુનો રસ એડ કરીશું. ઉપરથી ઝીણા કાપેલા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આપણી દાલ હાંડી અને જીરા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ગરમા ગરમ સર્વ કરીશું.